તો હેલો દોસ્તો, કેમ છો બધા? આઈ હોપ કે તમે બધા મજામાં છો. તો તમારે પણ તમારા યુટ્યુબ વિડીયોને અટ્રેક્ટિવ કરવા માટે તમારે તમારા વિડીયોમાં એક સાઉન્ડ ઇફેક્ટ લગાવવું છે, ફની સાઉન્ડ ઇફેક્ટ લગાવવું છે. તો તમારે એ ફની સાઉન્ડ ઇફેક્ટ ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે, કેવું ડાઉનલોડ કરવાનું છે અને કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે, બધું તમને આ વિડીયોમાં મળશે. ઠીક છે? તો તમારે શું કરવાનું છે, આ વિડીયોને પહેલેથી લઈ અને છેલ્લે લગી જરૂરથી જોવાનું છે. કારણ કે તમે એ સાઉન્ડ ઇફેક્ટ લગાવશો તો તમારો વિડીયો છે ને જ્યાદા તમારા લોકો પાસે જશે અને તમારો વિડીયો જોશે લોકો. ઠીક છે? તો આ વિડીયોમાં હું તમને એ ફની સાઉન્ડ ઇફેક્ટ લગાવતા શીખવાડવાનો છું અને ડાઉનલોડ કરતા શીખવાડીશ. ઠીક છે? તો કંઈક આ રીતે હું તમને થોડોક ડેમો પણ દેખાડું કે કઈ રીતે સાઉન્ડ ઇફેક્ટ વાગે. તો તમે જોવો કંઈક આ રીતે. તો જોયું તમે કંઈક આ રીતે છે ને તમારા વિડીયોમાં તમે સાઉન્ડ ઇફેક્ટ લગાવી શકો છો. ઠીક છે? તો ચાલો હું તમને છે ને મોબાઈલમાં લાઈવ પ્રૂફ દેખાડીશ છે કઈ રીતે તમારે ડાઉનલોડ કરવાનું છે. ઠીક છે? તો ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ આપણે. તો એ ફની સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરવા તમારે તમારો મોબાઈલ લેવાનો છે. મોબાઈલ લઈને તમારે તમારું જે ક્રોમ બ્રાઉઝર હોય ને, જે ગૂગલનું બ્રાઉઝર હોય એમાં જવાનું છે. ઠીક છે? પછી તમારે અહીંયા સર્ચ કરવાનું છે. હું જે તમને કહીશ એ તમારે સર્ચ કરવાનું. ઠીક છે? તમને અહીં ડિસ્ક્રિપ્શનમાં અથવા તો હું લિંક આપી દઈશ. તો અહીંયા જોવો છો તમે, અહીંયા સર્ચમાં જઈને તમારે લખવાનું છે ફની, લખીને સાઉન્ડ ઇફેક્ટ, ફની સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ આવી રીતે લખી દેવાનું છે. ઠીક છે? તો જોવો છો તમે, હું લખું છું ફની સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ. આટલું તમે લખી દેશો. ઠીક છે? આટલું લખશો પછી આને સર્ચ કરી દેવાનું છે તમારે. તો ચાલો હું સર્ચ કરું. સર્ચ કરીશ એટલે તમારે પહેલી નહીં અને બીજી જે વેબસાઇટ આવે. ઠીક છે? જોઈ શકો છો તમે કે બીજી વેબસાઇટ એની ઉપર ક્લિક કરવાનું છે. તો આ બીજા ઉપર હું ક્લિક કરું છું. તો જેવું ક્લિક કરીશ એટલે તમારી સામે જોઈ શકો છો તમે કે થંડર, કોમિક 5, યા બોયા, કાર્ટૂન જમ્પ અને પાઇપ આ રીતના કંઈક ઓપ્શન આવી જાય છે. તો આ બધા છે ને એ સાઉન્ડ ઇફેક્ટ છે કે તમારી વિડીયોમાં તમે લગાવી શકો છો. ઠીક છે? તો જોઈ શકો છો તમે આ રીતના છે ઘણાય. પછી નીચે જુઓ તો તમે આ રીતનું હોય છે. તો હું તમને એક પ્લે કરીને પણ બતાવું. તો જુઓ તમે કે આ રીતનું હોય છે. જોવો છો તમે. તો આ રીતનું તમે ડાઉનલોડ કરી શકો. ડાઉનલોડ કઈ રીતે કરવું એ હું તમને બતાવું કે ક્યાંથી ડાઉનલોડ કરવું. તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે અને તમને ડાઉનલોડ ઓપ્શન બતાવશે તો એની ઉપર ક્લિક કરશો સિમ્પલી ડાઉનલોડ થવાનું શરૂ થઈ જશે. જોઈ શકો છો તમે ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે. પછી નીચે તરત જઈશો તમે તો તમારી રીતે આ રીતના ઓપ્શન આવે છે. ઠીક છે? તો અહીંયા પણ ફની સાઉન્ડ ઇફેક્ટ લખેલું છે. એના ઉપર ક્લિક કરીને તમે તમારે જોવું હોય કે આ કઈ રીતનું વાગે છે એ રીતે પણ તમે જોઈ શકો છો અને ડાઉનલોડ થવાનું શરૂ થઈ. ખાલી સિમ્પલી અહીંયા એક ક્લિક કરશો તો ડાઉનલોડ થવાનું શરૂ થઈ જશે. તો હું તમને અંદર જઈને પણ બતાવું કેવી રીતનું ડાઉનલોડ થાય છે. ઠીક છે? તો જોઈ શકો છો તમે. હવે એની એવી એક બીજી વેબસાઇટ છે ક્યાંથી ડાઉનલોડ કરવું એ હું તમને બતાવીશ. તો જો તો તમારે નીચેની તરફ જવાનું છે અને તમને આવી ઘણી વેબસાઇટો છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો હું તમને બીજી વેબસાઇટમાં લઈ જાઉં કે ત્યાં પણ કેવી છે. તો આ પેલી જે વેબસાઇટ લખાય છે મિક્સ કિટ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જોઈ શકો તો અહીંયા પણ ઘણા બધા ઓપ્શન છે તમારી પાસે કે તમે ડાઉનલોડ કરી શકો છો. તો જોઈ શકો તમે કે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારું ઘણા ઓપ્શન આવશે. તો અહીંથી તમે કે આ રીતે ડાઉનલોડ કરી શકો છો. ઠીક છે? તો આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય ને તો આ વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. કારણ કે હું તમને આવા વિડીયો આવા ચેનલ ઉપર અપલોડ કરતો રહું છું. ઠીક છે? તો આજના વિડીયોને અહીંથી એન્ડ કરું છું. ઓકે, બાય બાય. Searching for greatness in a sea of the dying and shameless, a sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it, and I don't think I'll be fine if I don't break my limitations.